दोस्तों जे पण તમે સ્ટેટસમાં વિડિયો જોયો છે એ વિડિયો તમારે એડિટિંગ કરવા શીખો તો 2 જ મિનિટની અંદર તમે એડિટિંગ કરવાનું શીખી જશો। વિડિયો જોશો એટલે તમને ખ્યાલ આવશે। એટલે વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। વિડિયો કરી લે આપણે સ્ટાર્ટ। તો ફાઇનલી दोस्तों આપણે આવી ગયા છે કાઇનમાસ્ટરની અંદર। તમે જોઈ શકો છો। હવે તમે નીચેવાળા સાઈડમાં તમે જોઈ શકો છો નીચેવાળા ભાગમાં જે 3.4 છે એની અંદર ઓકે કરી લેવાનું છે આ વાળા ઇફેક્ટમાં અને નેક્સ્ટ કરી લેવાનું છે। એના પછી હું તમને કહી દઉં ફટોફટ। એના પછી આપણે મીડિયમ જઈને વિડિયો લઈ લેવાનો છે, જેમ કે આ જ વિડિયો આનું સાઉન્ડ સિસ્ટમ છે જે વિડિયો પર ટચ કરવાનો છે અને સાઉન્ડમાં જાય સાઉન્ડ ઓફ કરી લેવાનું છે। એના પછી લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને ઓલરેડી ફોટાની અંદર જઈ અને તમારા ફોટા પણ લઈ લેવાના છે। જેમ કે પહેલાં તો આ લાફનો લઈ લેવાનો છે, જેમ કે આવી ટાઈપે કરી લેવાનો છે, બરાબર। એના પછી એની લેન્થ છે એના વિડિયોના જેટલી લાંબી કરેલી જેમ કે 14 સેકન્ડની કરેલી અને આને આપણે ક્રોપ કરી લઈએ ફોટો પર। અને આપણે પહેલાંવાળા ભાગમાં લઈ અને ફોટો લઈ લેવાનો છે, જેમ કે તો ઓલરેડી ફોટાની અંદર જઈ અને ફોટો આપણે લઈ લઈએ ફટોફટ। જેમ કે આ જ ફોટો લઈ લઈએ અને આની જગ્યાએ આપણે રાખી લઈએ। અને જે નીચેવાળી સાઈડ છે આપણે આમાં જઈ નીચેવાળામાં જઈ ક્રોપિંગમાં જઈને એ ફીદર છે ઓન કરવાનો છે અને ફીદર આપણે આવી જ રીતે રાખી દેવાનો છે, બરાબર। અને ઓકે કરી લેવાનો છે અને આની લેન્થ પણ આના જેટલી કરી લેવાની છે। અને વળી પાછું આપણે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને ઓલરેડી ફોટામાં ઓકે કરવાનું છે અને ફોટો આપણે લઈ લેવાનો છે। જેમ કે જે પણ આપણે આમાં મટીરિયલ યુઝ કરીએ છીએ એ મટીરિયલ ટોટલ તમને મળી જશે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો અને વિડીયોને તમે ફૂલ એન્જોય કરજો। જેમ કે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, બરાબર। આવી ટાઈપે તમારે નીચેવાળા ભાગમાં કરી લેવાનું છે। આની લેન્થ આપણે ઉપર કરી લેવાની છે આવી ટાઈપે। હવે પાછું બેક જવાનું છે, લેયરમાં જવાનું છે, સ્ટીકરમાં જવાનું છે અને આના પાસે તમારે સ્ટેપ 2 ડાઉનલોડ કરી લેવાનો છે અને જે રેડ વાળો છે એ આપણે ઓકે કરી લેવાનો છે અને આપણે આને રૂટર કરી લેવાનો છે। આને કેવી રીતે ડાઉનલોડ કરવું એ તમને કહી દઉં। ઉપરવાળું જે દેખાઈ રહ્યું છે આકાર એની અંદર ઓકે કરી લેવાનો છે અને આને કંઈક આ જગ્યાએમાં લઈ લેવાનો છે, બરાબર। અને આની લેન્થ પણ લાંબી કરી લેવાની છે અને ઓકે કરી અને લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, ઓલરેડી ફોટાની અંદર ક્લિક કરી અને ફોટો આપણે એક લઈ લેવાનો છે આવી ટાઈપે અને આના પણ આપણે નીચેવાળા ભાગમાં ઓકે કરી લેવાનો છે અને આની લેન્થ પણ આપણે કરી લેવાની છે, બરાબર। હવે આપણો વિડીયો તૈયાર થઈ ગયો છે અને આની અંદર એક ઇફેક્ટ એડ કરેલી ઇફેક્ટ વિડીયો તો લેયરમાં અંદર જવાનું છે અને મીડિયમ જવાનું છે અને ડાઉનલોડ ફોલ્ડરમાં જઈ આપણા વિડીયો ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે। આમાં જઈ બધા વિડીયોનો તમને મટીરિયલ લિંક મળી જશે, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો। હવે આપણે નીચેવાળા ભાગમાં જવાનું છે અને બેલ્ડિંગ છે એની અંદર ક્લિક કરવાનું છે અને તમારે સ્ક્રીન કરી લેવાનો છે આવી ટાઈપે, બરાબર। હવે તમે જોઈ શકો છો જે વિડીયો સ્ક્રીન કર્યો છે એનો સાઉન્ડ પણ બંધ કરી લઈએ, જેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે। હું ઘણીક વાર જે વિડીયોનો બેકગ્રાઉન્ડ છે વિડીયોનો સાઉન્ડ છે રિમૂવ કરી નાખો છો, જેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે એના કારણે। તો હવે તમે જોઈ શકો છો વિડીયો તૈયાર થઈ ગયો છે। જે બાકીના એક્સ્ટ્રા પાર્ટ છે એને આપણે આવી ટાઈપે ડિલીટ પણ કરી લેવાનો છે અને તમે તમારી રીતે આની અંદર જે સાઉન્ડ છે જેમ કે સોંગ છે એડ કરી શકો છો। વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેમ કે ખાસ તમારા માટે વિડીયો બનાવ્યો છે। તો વિડીયો પસંદ આવે તો કોમેન્ટ પણ કરી લેજો।
એને એડ આની અંદર જઈ અને તમે હવે જોઈ શકો છો 1080 પ્લસમાં સેવ કરી શકો છો. તો સેવવાળા બટનમાં ઓકે કરશો એટલે સેવ પણ થવા મળશે.